હવે સિંધી સમાજમાં પણ અત્યારે જોવા જઈએ તો ઘણા એવા પરિવારો છે કે જેઓ ને સિંધી લખતા વાંચતા નથી આવડતું અને ક્યાંક ને ક્યાંક એક સિંધી સંસ્કૃતિ લુપ્ત થતી હોય એવું લાગી રહ્યું છે. જે દિશામાં આપ શું કામગીરી કરી રહ્યા છો? સિંધી રૂટ્સ, સિંધી ભાષા, એના ઉપર અત્યારે આપણે જોયું હોય તો NEP 2020 તહેત 5 વર્ષ દરમિયાન સરકારનો એ ઐતિહાસિક નિર્ણય છે, જેમાં જે છોકરાઓ છે, આવનારી જે પેઢી છે, એમને તમે બચપનથી બી જે માતૃભાષા છે એના સ્કૂલમાં જઈને જે ક્લાસીસ છે એ શરૂઆત કરાવી શકો છો સરકારના ધ્યાન પર મૂકીને. જો પ્રાઇવેટ સ્કૂલ છે તો આ ખાસ NEPની જે જોગવાઈ 2020ની સરકાર તરફથી થઈ ગઈ છે એના માટે બી સરકારને ધન્યવાદ કહીશ કે આ જે રૂટ્સ, જે આપણી તાકાત છે, જે આપણી માતૃભાષા છે, એને જે કહેવાય ને એજ્યુકેશનના માધ્યમથી આવનારી પેઢીના વચ્ચે અને એમને શીખવાનો જે પ્રયાસ સરકાર વતી જે પ્રયાસો ચાલે છે એને બી હું બિરદાવું છું.